विद्यार्थी मित्रों आज આપણે ધોરણ 5 આસપાસ એટલે કે પર્યાવરણમાં જે આપણો અગાઉનો પ્રકરણ છે પ્રકરણ 13 જે આપણે અગાઉના વિડિયોમાં જોઈ ગયા પ્રકરણનું નામ છે પહાડી રહેઠાણ હવે અગાઉના વિડિયોમાં આપણે જોયું કે ગૌરવ જાની એ લેહ લડાખની મુસાફરી કરવા માટે નીકળે છે અને ચાંગપા પહોંચે છે હવે ચાંગપા ગયા પછી ત્યાં શું જોવે છે અને ત્યાં એનો કેવો અનુભવ થાય છે એના વિશે જોઈએ તો ચાંગપામાં એ જોવે છે કે ત્યાં 5000 જેટલા લોકોની વસ્તી હોય છે અને બધા ઘેટા બકરા સાથે રહેતા હોય છે અને એમના જે ત્યાં કેવું હોય છે કે જે વ્યક્તિને ઘેટા બકરાની સંખ્યા વધારે હોય તો એ ધનવાન કુટુંબ ગણાય છે અને એમના ઘેટા બકરા એ લોકો ખૂબ જ ઠંડા એવા વિસ્તારમાં રાખતા હોય છે ઊંચાઈના વિસ્તારે ચરવા માટે લઈ જતા હોય છે એનું કારણ પણ એક હોય છે કે જેટલી ઠંડી વધારે હોય એટલા જે બકરીઓના બાળ પણ સુવારા અને લાંબા થતા હોય છે એ કારણે વધારે ઠંડીવાળા વિસ્તારના કારણે એ લોકો ખૂબ જ ઊંચાઈવાળા વિસ્તાર પર ઘેટા બકરાને ચરાવવા માટે લઈ જતા હોય છે હવે જે નામધ્યા છે તો એ ગૌરવ જાનીને એમના ઘરે લઈ જાય છે એમના ઘરે એટલે કે એમના તંબુમાં લઈ જાય છે એ તંબુને લોકો રેબો કહીને બોલાવતા હોય છે રેબો નામથી ઓળખતા હોય છે આપણે એ પણ અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે તંબુને લોકો રેબો કહે છે અને તંબુ કઈ રીતે બનાવવામાં આવે છે કે યાકના જે બાર હોય છે અને મણીને પટ્ટી તૈયાર કરવામાં આવે છે જેને લાકડી વડે બાંધવામાં આવે છે એ પટ્ટીને ખાડો ખોદીને જમીનમાં નાખવામાં આવે છે આ રીતે એક વિશિષ્ટ પ્રકારે તંબુ બનાવવામાં આવે છે હવે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે ગૌરવ જાનીના આગળના કેવા અનુભવો થાય છે તો હવે જે નામધ્યા છે તે ગૌરવ જાનીને એમના તંબુમાં લઈ જાય છે હવે તંબુમાં પગ મૂકે છે ગૌરવ જાની હવે આપણે આગળ જુઓ પાઠ્યપુસ્તક ખોલો અને પાના નંબર 126 ઉપર અહીં ઉપર જ આપ્યું છે વિશ્વવિખ્યાત પશ્મી પશ્મીના શાલ વિશેની વિદ્યાર્થી મિત્રો માહિતી આપી છે પરંતુ એ આપણે પછી જોઈએ પહેલાં આપણે તંબુ વિશે થોડી માહિતી મેળવી લઈએ તો ગૌરવ જાની એ જેવો તંબુમાં પગ મૂકે છે મને સમજાયું કે હું તંબુમાં સીધો ઊભો રહી શકતો હતો તે મારા તંબુ જેવો નથી મેં તે જોયું કે રેવો મારા મુંબઈના ફ્લેટના રૂમ જેટલો મોટો છે હવે નામધ્યા જ્યારે ગૌરવ જાનીને એમના તંબુમાં લઈ જાય છે ગૌરવ જાની તંબુમાં પગ મૂકે છે અને એમને સમજાયું કે એ તંબુમાં સીધા ઊભા રહી શકતા હતા એમનો જે આ તંબુ છે આ જે રેવો છે એ ગૌરવ જાનીના તંબુ જેવો ન હતો કારણ કે ગૌરવ જાનીનો તંબુ કેવો હતો આપણે અગાઉના વિડીયોમાં જોયું કે ગૌરવ જાની સીધા સુઈ શકે એવડો જ તંબુ હતો જ્યારે આ જે તંબુ છે નામધ્યાનો તો એ તંબુ એ ગૌરવ જાનીના મુંબઈના ફ્લેટ જેટલો મોટો હતો અને એ તંબુને વચ્ચેથી બે લાકડાના ઊભા સ્તંભ દ્વારા ઊભો રાખવામાં આવે છે અને વચ્ચે ધુમાડો જવા માટેની જગ્યા પર રાખવામાં આવેલી હોય છે નામધ્યાને કહ્યું કે આ તંબુની બનાવટ હજારો વર્ષો કરતાં વધારે જૂની છે અને તંબુ એ ચાંદપાને ખૂબ જ ઠંડીથી રક્ષણ પણ આપે છે નામધ્યા શું કહે છે કે આ જે તંબુ છે એની બનાવટ હજારો વર્ષો કરતાં જૂની છે અને એ તંબુ એ ચાંદપાને ખૂબ જ ઠંડીથી રક્ષણ આપે છે હવે વિદ્યાર્થી મિત્રો જે મેં તમને કહ્યું વિશ્વવિખ્યાત પશ્મીના શાલ તો હવે આપણે વિશ્વવિખ્યાત પશ્મીના શાલ વિશે થોડી માહિતી મેળવીએ તો હવે આપણે વિશ્વવિખ્યાત પશ્મીના શાલ વિશે માહિતી મેળવીએ આપણને મનમાં પહેલો વિચાર એ જ આવે કે પશ્મીના એટલે શું તો પશ્મીના એ પશ્ચિમ છે જેનો અર્થ થાય છે કે ઊનમાંથી બનાવેલું એટલે પશ્મીના એ ઊનમાંથી બનાવેલી શાલ છે એવું માનવામાં આવે છે તે આ શાલ આપણને 6 સ્વેતર જેટલી ગરમી પૂરી પાડે છે તમે અહીં ચિત્રમાં જોઈ શકો છો કેટલાક શાલના ચિત્રો આપ્યા છે તો એ તમને 6 સ્વેતર જેટલી ગરમી પૂરી પાડે છે ભારતના લદ્દાખ વિસ્તારમાં આ બકરીઓ તમને ખૂબ જ ઊંચી એટલે કે 5000 મીટર ઊંચાઈ પર જોવા મળે છે તમે અહીં ચિત્રમાં પણ જોઈ શકો છો કે આ જે બકરીઓ છે ખૂબ જ ઊંચી આશરે 5000 મીટરની ઊંચાઈ પર તમને જોવા મળે છે શિયાળામાં અહીં તાપમાન 0° સેલ્સિયસથી −40° સેલ્સિયસ કરતાં પણ નીચું જતું રહે છે આ બકરીના શરીર પર ગરમ વાળનું થર હોય છે અહીં તમે ચિત્રમાં જુઓ બકરીઓના કેટલાક ચિત્રો આપ્યા છે તો એના શરીર પર ગરમ વાળનું થર હોય છે જે તેને ખૂબ જ ઠંડી સામે રક્ષણ આપે છે આ બકરીઓ ઉનાળામાં તેમના વાળ ખેરવી નાખે છે તમે અહીં ચિત્રમાં જુઓ તો આ બકરીઓ ઉનાળામાં તેમના થોડા વાળને ખેરવી નાખે છે આ વાળ એટલા બારીક હોય છે કે તેના 6 વાળ ભેગા કરતાં તમારો 1 વાળ થાય એક બકરી આશરે 100થી 150 ગ્રામ વાળ ઉનાળા દરમિયાન ખેરવી નાખે છે બારીક વાળ
એ મશીનમાં વણી શકાતા નથી, તેથી તેમાંથી હાથવણાટ કરીને પશ્મિના શાલ બનાવવામાં આવે છે. તમે અહીં જોઈ શકો છો કે આ જે શાલ છે એ મશીનમાં વણી શકાતા નથી, તેથી હાથવણાટ કરીને આ શાલ બનાવવામાં આવે છે. આ શાલ બનાવવા કારીગરો શ્રીનગર અને કાશ્મીરના વિસ્તારોમાં રહે છે. આ શાલ બનાવનાર જે કારીગરો છે એ શ્રીનગર અને કાશ્મીરના વિસ્તારમાં રહે છે, જ્યારે બકરીઓ ઉછેરનારા જે વિચરતી જાતિના લોકો છે એ લદ્દાખમાં રહે છે. શાલ બનાવનાર જે કારીગરો છે એ શ્રીનગર અને કાશ્મીરના વિસ્તારમાં રહે છે, જ્યારે બકરીઓ ઉછેરનારા અને વિચરતી જાતિના જે લોકો છે એ લદ્દાખમાં રહે છે. આ શાલ ખૂબ જ મુલાયમ અને નાજુક હોય છે, એટલા માટે તેને ખૂબ જ કિંમતી માનવામાં આવે છે. આવી શાલ બનાવવા કારીગરોને મહિનાઓ લાગી જાય છે. વળી જો તેના પર બારીકાઈવાળું હાથવણટ એટલે કે ભરતકામ કરવાનું હોય તો ઘણો સમય લાગે છે. તમે અહીં એવી શાલ પણ જોઈ શકો છો જેમાં ભરતકામ કરેલું છે. તો આવી જો શાલ બનાવવાની હોય તો એ બનાવતા ઘણો સમય લાગી જાય છે, એટલા માટે આ જે શાલ છે સૌથી મોંઘી હોય છે. તેથી પશ્મિના શાલને હાથ કારીગરીનો અને કુદરતીપ્રદ વૈભવી મુલાયમતાનો ઉત્તમ નમૂનો કહેવામાં આવે છે. હવે આપણે આગળ જોઈએ પાઠ્યપુસ્તકમાં જ પાના નંબર 126 ઉપર. હવે ઠંડીની વાત કરવામાં આવી છે કે ઠંડી પણ કેવી, શિયાળામાં તાપમાન શૂન્ય કરતાં પણ ઘણું નીચું જાય છે. હવે ત્યાંની ઠંડીની વાત છે કે ઠંડી પણ ત્યાં કેવી છે કે શિયાળામાં ત્યાંનું તાપમાન એ શૂન્ય કરતાં પણ ઘણું નીચું જતું રહે છે. હવા 70 કિમી કલાકની ઝડપે ફૂંકાય છે. અનુમાન કરો કે જો તમે બસમાં બેઠા હો અને આટલી સ્પીડની બસમાં જો તમે હોવ તો તમે તમારા ઘરેથી 1 કલાકમાં કેટલે દૂર સુધી જઈ શકો, કારણ કે હવા 70 કિમીની ઝડપે ફૂંકાતી હતી. રેબો નજીક ગેંડા અને બકરાને રાખવાની જગ્યા હોય છે. ચાંદપાટ એને લેખા કહે છે. હવે જેમ આપણે તંબુને રેખા કે દાદા નામ ગયા અને ત્યાંના લોકો, તો એ તંબુને રેબો કહેવામાં આવે છે, એમ અહીં જે ગેંડા બકરા બાંધવાની જગ્યા હોય છે એને લેખા કહે છે. આ ખાસ યાદ રાખજો. હવે લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય છે. દરેક પરિવાર તેમના પોતાના પ્રાણી પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પ્રાણીઓ ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે. હવે તેમના દરેક પ્રાણી ઉપર એક દરેક પરિવારના લોકો એક અલગ પ્રકારનું ચિહ્ન બનાવે છે, જેથી એ પોતાના પ્રાણીઓને ઓળખી શકે. અને દરેક સ્ત્રી અને જે છોકરીઓ હોય છે એ પ્રાણીઓને ગણે છે અને લેખાની બહાર લઈ જાય છે. હવે કેટલાક પ્રશ્નો છે જેના જવાબ આપણે જાણવાના છે. તો ચાંદપા માટે એ જે પ્રશ્નો અહીં પણ લખ્યા છે તમે બોર્ડ ઉપર ધ્યાન આપશો કે ચાંદપા માટે તેમના પ્રાણીઓ તેમના જીવનનો મહત્વનો ભાગ છે. આપણે જોયું કે ગેંડા બકરા એ ચાંદપા એમના પ્રાણીઓ છે, ગેંડા બકરા એ ચાંદપાના પ્રાણીઓ છે અને એ એમના જીવનનો મહત્વનો ભાગ છે, કારણ કે એમને દૂધ આપે છે અને એમના જે વાળ છે એમાંથી લોકો પશ્મિની શાલ પણ બનાવે છે તો અને એનો જ નમૂનો પણ બનાવે છે. તો ચાંદપા માટે એમના પ્રાણીઓના જીવનનો મહત્વનો ભાગ છે. શું કોઈ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? ઉદાહરણ તરીકે કોઈ પાલતુ પ્રાણી અથવા ખેતી કામમાં મદદ માટે હોય એવા પ્રાણી, તો હા તમારા જીવનનો પણ કોઈ ભાગ હોઈ શકે. કોઈ પણ પ્રાણી જેમ કે કોઈના ઘરે કૂતરો પાળેલો હોય છે તો એ કૂતરો એ એમના જીવનનો મહત્વનો ભાગ હોઈ શકે છે. કોઈકના ઘરે બળદ હોય છે તો એ ખેતી કામ માટે ઉપયોગી છે. આમ દરેકના ઘરે કોઈ પણ એવું પાલતુ પ્રાણી હોય છે કે જે એમના જીવનનો એક મહત્વનો ભાગ હોઈ શકે છે. જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે? 5 ઉદાહરણ આપવાના છે. હવે જુદા જુદા પ્રાણીઓ વિશેની વાત કરી છે તો એક તો કૂતરો. કૂતરો એ આપણા ઘરની વફાદારી કરે છે, ઘરની ચોકી કરે છે. કોઈ અજાણ્યા વ્યક્તિ આવે છે ત્યારે કૂતરો આપણને તરત જાણ કરે છે, તો કૂતરો એ રીતે પણ ઉપયોગી છે. બીજું કે બળદ, તો બળદ એ ખેતી કામમાં ઉપયોગી છે. બળદ ગાડા તરીકે પણ બળદનો ઉપયોગ થાય છે. બીજું કે બળદ એ કેટલીક જગ્યાએ એટલે પાણી ખેંચવા માટે, કૂવામાંથી પાણી ખેંચવા માટે પણ બળદનો ઉપયોગ થતો હોય છે, ખાસ કરીને ખેતી કામમાં વધારે થતો હોય છે. એ જ રીતે આપણે જોઈએ તો ગાય, તો ગાય એ આપણને દૂધ અને છાણ આપે છે. આ ઉપરાંત ધાર્મિક કામમાં પણ ગાયનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ભેંસ, તો ભેંસ પણ આપણને દૂધ આપે છે અને એ જ દૂધમાંથી આપણે ઘી, છાશ, દહીં, માખણ વગેરે મેળવીએ છીએ. ઘેટું, તો ઘેટું એ આપણને ઊન આપે છે અને એમના ઊનમાંથી ગરમ કપડાં બનાવવામાં આવે છે અને એ ગરમ કપડાં આપણે પહેરીએ છીએ. તો આ રીતે કેટલાક
સામે રક્ષણ આપે છે. આ પ્રમાણે વેતા અને કપરાને પણ એમની માટીની જરૂર પડતી હોય છે. હવે આગળ જોઈએ શોધી કાઢો. એક પ્રશ્ન આપ્યો છે કે તમે વાંચ્યું કે ચાંથાનમાં તાપમાન 0°C કરતાં પણ નીચું જતું રહે છે. ટીવીમાં આવતા સમાચારમાં ભારતના શહેરો અથવા બહારના દેશો જ્યાં તાપમાન 0°C કરતાં નીચું જતું હોય તે શોધો. તમે કયા મહિનામાં જોવાની ઈચ્છા રાખો છો? તો આપણે ટીવીમાં આવતા સમાચારમાં ભારતના કેટલાક શહેરો વિશે જોઈએ તો ભારતના એક તો મનાલી, શ્રીનગર, લડાખ, લેહ જેવા જે શહેરો છે તો ત્યાં તાપમાન 0°C કરતાં પણ નીચું જતું રહે છે. અને બહારના દેશો જેમ કે ન્યુયોર્ક, ટોરેન્ટો, નોર્વે, શિકાગો, અલાસ્કા, ઉત્તર ધ્રુવી, દક્ષિણ ધ્રુવી જેવા જે શહેરો છે તો ત્યાં પણ 0°C કરતાં પણ તાપમાન નીચું જતું રહે છે. હવે આ જે શહેરો છે તો ત્યાં આપણને ડિસેમ્બર કે જાન્યુઆરી મહિનામાં ફરવા જવાની ઈચ્છા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિશ્વવિખ્યાત પશ્મિની શાલ વિશે અને ચાંપાના જે તંબુ વિશે થોડી માહિતી મેળવી. હવે પછીના વિડીયોમાં